હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સામાની ખીર. આને મોરૈયો પણ કહેવામાં આવે છે. સૌપ્રથમ એક કડાઈમાં 500 ml જેટલું દૂધ લેશું. સામા અથવા તો મોરૈયાનો ઉપયોગ ફરાળમાં કરવામાં આવે છે. શ્રાવણ માસમાં મોટા ભાગના લોકો ઉપવાસ કરતા હોય છે, તો તમે પણ ઉપવાસ માટે આ ખીર બનાવજો. દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ 1/4 કપ જેટલો સામો સાફ કરી ધોઈ અને ત્યારબાદ દૂધની અંદર ઉમેરવો. દૂધને સારી રીતે હલાવતા રહેવું જેથી કરીને તળિયે ખીર ચોટે નહીં. ત્યારબાદ 1/4 કપ જેટલી ખાંડ ઉમેરવી. ત્યારબાદ 5-6 દાંતણા કેસરના એડ કરવા. આ ઓપ્શનલ છે. ખીરને સારી રીતે હલાવતા રહેવું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. પછી તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરવો. ત્યારબાદ 5-6 બદામની કતરણ ઉમેરવી, અથવા તો તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય તે આમાં એડ કરવા. તમે જોઈ શકો છો કે સામો અને દૂધ બંને એકરસ થઈ ગયું છે અને સામો ચડી પણ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ઘાટી અને મલાઈદાર આપણી ખીર બનીને તૈયાર છે. તો હવે ખીરને એક બાઉલમાં સર્વ કરી લઈએ. ત્યારબાદ થોડા ડ્રાયફ્રૂટ લઈ ઉપરથી ગાર્નિશ કરી દેવું. તો આપણી ખીર બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે સામાની ખીર બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.